અજમાનો છોડ. તો આજે હું અજમાના પાનના ભજીયા બનાવીશ. તો આપણે સારા પાન તોડી લઈશું. આના ભજીયા બહુ જ ટેસ્ટી લાગતા હોય છે. તો સૌથી પહેલાં આપણે સારા પાનને વીણી લઈશું. તો મેં પાન વીણી લીધા છે. હવે આપણે 2-3 વાર પાણીથી ધોઈ લઈશું. તો મેં આ પાનને સરસ રીતે ધોઈ લીધા છે. હવે આપણે સાથે બટાકાની પતરીના ભજીયા પણ બનાવવાના છે, એટલે મેં બટાકાને છોલીને લઈ લીધું છે. હવે આપણે બટાકાની પતરી પણ કટ કરી લઈશું. તો પતરી કટ થઈ ગઈ છે. હવે આપણે પાણીમાં લઈ લઈશું. આપણા બટાકા કાળા નહીં પડી જાય એના માટે એક બાઉલ લઈશું. એમાં બેસન નાખીશું, 1 ચમચી ચોખાનો લોટ, સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે મિક્સ કરી પાણી નાખી અને આપણે ખીરું રેડી કરી લઈશું. થોડું પાણી નાખી અને બેટરને રેડી કરીશું. ફરી થોડું પાણી એડ કરીશું અને થીક એવું બેટર રેડી કરીશું. તો આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. ત્યારબાદ આપણે બાકીના મસાલા કરીશું. લસણની પેસ્ટ નાખીશું, ચીલી ફ્લેક્સ નાખીશું, ધાણા ભાજી નાખીશું, થોડી હળદર, ધાણા પાવડર મિક્સ કરી લઈશું. તો આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. લાસ્ટમાં આપણે સોડા નાખી અને ભજીયા બનાવીશું. થોડું ગરમ તેલ, ખાવાનો સોડા, લીંબુનો રસ નાખીશું તો આપણા સોડા એક્ટિવ થઈ જાય. હવે મિક્સ કરી લઈશું. તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે પાન નાખી અને આપણે ભજીયા બનાવી લઈશું. તેલ વધારે ગરમ નહીં રાખવાનું, મીડિયમ જ રાખવાનું. તો આપણા ભજીયા સરસ રીતે પાકી રહ્યા છે. લાઇટ બ્રાઉન થાય એટલે આપણે એને કાઢી લઈશું. તો હવે આપણે કાઢી લઈશું. તો હવે આપણે બટાકાની પતરીના ભજીયા પણ પાડી લઈશું. અને પણ આપણે લાઇટ બ્રાઉન સુધી પકવીશું. તો આપણા પતરી ભજીયા પણ તૈયાર થઈ ગયા છે. હવે આપણે સર્વ કરીશું.